મિત્રો, આજના જમાનામાં આપણે ઘણી બધી ટેકનોલોજીથી ઘેરાયેલા છે. આ ટેકનોલોજી જ આપણા જીવનને સરળ અને વધુ સરળ બનાવતી જાય છે. આ ટેકનોલોજીના ઉપયોગથી આપણી જીવનશૈલીમાં પહેલાંની સરખામણીમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે. અત્યારે આપણે મોબાઈલના ઉપયોગથી આપણા ઘરની વસ્તુઓ જેવી રીતે એસી, ટીવી, બલ્બ અને બીજા ઘણા બધા ઉપકરણોને આપણે દુનિયાના કોઈ પણ છેડેથી કંટ્રોલ કરી શકીએ છીએ. અત્યારે માહિતીનું આદાન પ્રદાન ડિજિટલ ફોર્મમાં થાય છે, એટલે કે 0 અને 1ના સ્વરૂપમાં. તેમાં પણ વાઈફાઈ અને બ્લૂટૂથ જેવી ટેકનોલોજીએ મહત્ત્વનો ફાળો ભજવ્યો છે. તો મિત્રો, ક્યારેક વિચાર્યું છે કે આ બધી વસ્તુ કામ કેમ નહીં કરતી હશે? કયા કમ્પોનન્ટ વાપર્યા હશે? કયા પ્રકારનું વાયરિંગ કર્યું હશે? કયા સોફ્ટવેરનો યુઝ કર્યો હશે? અને તેમાં પણ કઈ પ્રોગ્રામિંગ લેંગ્વેજનો ઉપયોગ કર્યો હશે? અને શું આ બધી વસ્તુનો ઉપયોગ કરીને હું પણ મારી ક્રિએટિવિટી અનુસાર કંઈક નવું વસ્તુ બનાવી શકું? શું આપને પણ આવા બધા ક્વેશ્ચન થાય છે? તો આપની માટે સ્ટેમ એક્સપર્ટ લઈને આવ્યું છે બેઝિકથી લઈને એડવાન્સ સુધીના કોર્સ, જેમાં એનરોલ થઈને આપ અમારા પ્રેક્ટિકલ અપ્રોચ દ્વારા માત્ર વસ્તુને સમજશો નહીં, પરંતુ પોતાની ઇમેજિનેશન અને ક્રિએટિવ આઈડિયાઝ દ્વારા આપ જે ચાહો, જે ઈચ્છો એ આપ બનાવી શકશો. સ્ટેમ એક્સપર્ટ દ્વારા ઓફર કરવામાં આવતા વિવિધ કોર્સ આ પ્રમાણે છે. ફર્સ્ટ, બેઝિક ઇલેક્ટ્રોનિક્સ. સેકન્ડ, બ્લોક કોડિંગ વિથ સ્ક્રેચ. થર્ડ, Arduino based programming with 10 real life projects. Fourth, artificial intelligence for kids. Fifth, 3D design with Tinkercad. And sixth, ESP32 advanced level programming with 15 real life projects. આપણે આ વિડીયોમાં બેઝિક ઇલેક્ટ્રોનિક્સના કોર્સ વિશે ડિટેલ્સમાં માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે આ દુનિયામાં વિદ્યુત વગર કોઈ પણ ઉપકરણ શક્ય નથી. તો સૌપ્રથમ આ કોર્સમાં આપણે વિદ્યુતના બારામાં જાણીશું, તેનું વર્કિંગ જાણીશું અને તેમાં પણ વોલ્ટેજ, રેઝિસ્ટન્સ અને કરંટ વચ્ચેનો સંબંધ આપણે વોટર એનાલોજી દ્વારા સમજીશું. ત્યારબાદ સર્કિટ બનાવવા માટેના કોમ્પોનન્ટ્સ જેવા કે રજિસ્ટર, કેપેસિટર, ઇન્ડક્ટર, ટ્રાન્ઝિસ્ટર, વિવિધ બટન્સ, વિવિધ એલઈડીઝ, બેટરીઝ, બ્રેડબોર્ડ, બઝર, પોટેન્શિયોમીટર અને વિવિધ આઈસી વિશે જાણકારી મેળવીશું. ત્યારબાદ બેઝિક સેન્સર જેવા કે એલડીઆર સેન્સર, અલ્ટ્રાસોનિક સેન્સર, માઇક્રોફોન સેન્સર, આઈઆર ટ્રાન્સમીટર અને આઈઆર રિસીવર વિશે માહિતી મેળવીશું, તેમના બેઝિક પ્રિન્સિપલ અને તેમનું વર્કિંગ જાણીશું. હવે પછીનું નેક્સ્ટ સ્ટેપ હશે આપણું સર્કિટ મેકિંગ, જ્યાં જે કમ્પોનન્ટ્સ આપણે હમણાં જોયા તેનો ઉપયોગ કરીને બ્રેડબોર્ડ પર વિવિધ સર્કિટ બનાવતા શીખીશું, વિવિધ એક્સપેરિમેન્ટ કરીશું અને વિદ્યુતને પ્રેક્ટિકલી વધુ સારી રીતે જાણીશું. અને સર્કિટમાં સર્જાયેલી ખામીને મલ્ટીમીટર દ્વારા ચેક કરતા પણ શીખીશું. અહીં બ્રેડબોર્ડ પર બનાવવામાં આવેલી સર્કિટ ટેમ્પરરી હશે, તેથી તેને કોપર બોર્ડ પર સોલ્ડર દ્વારા પરમેનન્ટ સર્કિટ બનાવતા પણ શીખીશું. અત્યાર સુધી જે આપણે શીખ્યા તેનો ઉપયોગ કરીને આપણે વિવિધ પ્રોજેક્ટ્સ બનાવીશું, જેમાં ફર્સ્ટ છે ઇલેક્ટ્રોમેગ્નેટ્સ, ઇલેક્ટ્રિક મોટર, ઇલેક્ટ્રિક જનરેટર, પોટેટો બેટરી, લેમન બેટરી અને ઇન્ટ્રુડર અલાર્મ. આ કોર્સમાં એક એડવાન્સ સેક્શન પણ છે, જેમાં આપણે કમ્પ્યુટરની ભાષા એટલે કે બાઇનરી લેંગ્વેજ સિસ્ટમ વિશે માહિતી મેળવીશું અને કમ્પ્યુટર જેના કારણે લોજિક જનરેટ કરે છે એવા લોજિક ગેટ્સને આપણે આઈસી દ્વારા પ્રેક્ટિકલી સમજીશું, જેનો ઉપયોગ કરીને ઓડિયો જનરેટર અને સિક્રેટ મેસેજ સિસ્ટમ જેવા બે એડવાન્સ લેવલના પ્રોજેક્ટ આપણે બનાવીશું. આ કોર્સ એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે કે જેમાં 80% પ્રેક્ટિકલ છે અને 20% થિયરી છે, અને આ સંપૂર્ણપણે ઓફલાઈન કોર્સ છે. આ કોર્સમાં જોડાવા માટે કોઈપણ પ્રકારના બેઝિક નોલેજની જરૂર નથી. વળી કોર્સમાં જોડાવા માટે કોઈ એજ લિમિટ પણ નથી. તો ભલે આપ સ્ટુડન્ટ હો, વર્કિંગ પ્રોફેશનલ હો કે કોઈ પણ એજના હો, કોઈ ફરક નથી પડતો. પણ જો આપ ઇન્ટરેસ્ટેડ હો તો આ કોર્સ સાથે જોડાઈને આપ પણ બની શકો છો ઇલેક્ટ્રિસિટીના માસ્ટર. તો આજે જ જોડાઓ અને પોતાની અમેઝિંગ ઇલેક્ટ્રિસિટી જર્નીની શરૂઆત કરો. વધુ જાણકારી માટે સ્ક્રીન પર આપેલા નંબરથી વોટ્સઅપ કરો. આભાર.